सब्सक्राइब करो गुजरात बायोलॉजी नीट प्लस चैनल ने अने क्लिक करो आ बेल बटन पर जेथी आपने मळी शके लेटेस्ट वीडियो सौथी पहला अने आ बिल्कुल फ्री छे। हेलो मित्रों, वेलकम टू द गुजरात बायोलॉजी नीट प्लस। तमे छो मनीष मेवाड़ा साथे। तो मित्रों, घणा बधा लांबा समय पछी फरीथी आपणे एक नवो चेप्टर आजे शुरुआत करीए छीए मित्रों। अने आ चेप्टर मित्रों छे धोरण 12 छेल्लो यूनिट, एटले के मित्रों 10मो यूनिट जे धोरण 12 यूनिट छे, अने एनी अंदर मित्रों 13मा नंबरनो चेप्टर जे छे ए आपणे शुरुआत करीए छीए मित्रों आजे, एटले के सजीवो अने वस्ती विषे भणीए छीए मित्रों। आ यूनिट फरीथी कहूं छूं 10मा नंबरनो यूनिट परिस्थिति विद्या जे आपणे भणवाना छीए। अमे एमां मित्रों मैं 14मा नंबरनो चेप्टर ऑलरेडी पहला चलावी दीधुं छे, अने जे तमने गुजरात बायोलॉजी प्लस नामनी चेनलनी अंदर तमने आ चेप्टर डिटेलमां मळी जशे। आजे मित्रों 13मा नंबरनो चेप्टर शुरू करीए छीए। आजे आपणे डिटेलमां सजीवो अने वस्तीनी प्रस्तावना विषे अभ्यास करीशुं मित्रों। आजे हूँ तमने इंट्रोडक्शन आपीश मित्रों, प्रस्तावना विषे हूँ बात करीश, अने पछी नेक्स्ट बीजा विडियोनी अंदर आपणे सरस मजानो डिटेलमां अभ्यास करीशुं। आ चेप्टरनो एक एक टॉपिक डिटेलमां वर्णवीशुं जे नीटमां बहु इम्पोर्टंट रहेशे। तो मित्रों आ चेप्टरनी शुरुआत करीए एना पहेला मित्रों हुं तमने कही दऊं, जो तमे मारुं मटिरियल मेळवा मागता होय तो मारी जे वेबसाइट छे www.gujaratbiologyneet.com जे डिस्क्रिप्शन में लिंक आपेली छे एना उपर क्लिक करजो। त्यां तमने दरेक प्रकारनी केटेगरी मळशे, त्यां दरेक प्रकारना टेस्ट मळशे, दरेक प्रकारनो नीट कॉन्सेप्ट मटिरियल मळशे, ज्यां हुं दररोज अपडेट करतो रहूं छूं। त्यां तमे दररोज जोता रहेजो, तमने 100% बधुं ज मटिरियल मळी जशे। तमारे मारो व्हाट्सअप उपर जोड़ावुं होय, व्हाट्सअप ग्रुपमां जोड़ावुं होय, टेलिग्राममां जोड़ावुं होय तो नीचे लिंक छे टेलिग्रामनी, ने व्हाट्सअपमां जोड़ावुं होय तो मने मेल करजो mevada.manishwan@gmail.com। जे पण डिस्क्रिप्शनमां मेल आईडी आपेलू छे तो हूँ तमने रिप्लाय आपीश। तमारे पूरु नाम, स्कूलनुं नाम, सिटीनुं नाम अने व्हाट्सअप नंबर मने मोकलवानो छे, हूँ 100% तमने एड करी दईश। तो मित्रों आजे आपणे चेप्टरनी शुरुआत करीए एना पहेला आपणे परिस्थिति विद्या विषे वात करी लईए। तो मित्रों परिस्थिति विद्या एटले के केवो एक सब्जेक्ट छे कि जेनी अंदर परिस्थितिनो अभ्यास करवामां आवे छे, आजूबाजूना एन्वायरमेंटनो अभ्यास करवामां आवे छे, सजीवो विषेનો અભ્યાસ કરવામાં આવે છે। તમને ઘણા બધા પ્રશ્નો થતા હોય છે આજુબાજુના એન્વાયરમેન્ટ, પર્યાવરણને જોઈને, સજીવોને જોઈને। તો એ બધા જ પ્રશ્નોનો ઉકેલ આ યુનિટની અંદર આપણે ભણવાનો છે ડિટેલમાં મિત્રો। તો સૌથી પહેલાં આપણને સૌથી પહેલાં પરિસ્થિતિ વિદ્યા એટલે શું એની વિશે તમને થોડી ઘણી ખબર હોવી જોઈએ। તો આપણે આ ચેપ્ટર શરૂઆત કરીએ મિત્રો। તો આ ચેપ્ટરના આ યુનિટની અંદર મિત્રો ઘણા બધા 4 ચેપ્ટર આપણે ભણવાના છે। એમાં પહેલા નંબરનું ચેપ્ટર છે, બીજા નંબરનું, 14મા નંબરનું ચેપ્ટર નિવાસ અંતંત્ર મેં ઓલરેડી ભણાવી દીધું છે। તો મિત્રો પરિસ્થિતિ વિદ્યા જે છે એમની વ્યાખ્યા ઓર્ડર મેં 1960માં આપી હતી, અને એકદમ શોર્ટ વ્યાખ્યા કહું, તમારી ચોપડીમાં પણ આપેલી છે, એનસીઆરટીની અંદર આપેલી છે, સેમ ટુ સેમ હું એ જ ભણાવી રહ્યો છું મિત્રો। હું કોન્સેપ્ટ વાઇઝ તમારા રેફરન્સ બુકના પ્રશ્નો ક્લિયર થાય એ હેતુથી હું તમને કોન્સેપ્ટ વાઇઝ દરેક વસ્તુ ક્લિયર કરીશ મિત્રો। તો પરિસ્થિતિ વિદ્યા એટલે કે સજીવો અને પર્યાવરણ વચ્ચેના આંતરસંબંધોનો અભ્યાસ, જેને આપણે પરિસ્થિતિ વિદ્યા કહીએ છીએ। ફરીથી કહું છું, સજીવો અને પર્યાવરણ વચ્ચેનો જે આંતરસંબંધો છે એના વચ્ચેનો અભ્યાસ, અથવા આપણે એમ કહી શકશું કે સજીવો અને પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયાઓ, તમારી ચોપડીમાં શબ્દ લાગેલો છે આંતરક્રિયાઓ, એટલે કે સજીવો અને આજુબાજુનું પર્યાવરણ વચ્ચે જે આંતરક્રિયાઓ થાય છે એની સ્ટડી આપણે કરીએ છીએ, જે પરિસ્થિતિ વિદ્યાની અંદર આપણે કરી શકીએ છીએ મિત્રો। ઇકોલોજી આપણે ઇંગ્લિશમાં એને કહીએ છીએ। તો આજે મિત્રો આપણે તમે ઇન પાસ્ટ, તમે સપોઝ 11માની અંદર પહેલું બીજું ચેપ્ટરની અંદર તમે ભણ્યા હોય તો તમે જોયું છે કે સજીવોનું જે એક સંગઠન બને છે મિત્રો, કે ધીમે ધીમે જે મહાણુઓથી શરૂઆત થાય છે, સૂક્ષ્મણુઓની શરૂઆત થાય છે, અને પછી મેં અહીંયા દર્શાવેલું છે એક ચાર્ટ કે આપણે સંગઠનની કક્ષાઓ ભણ્યા હતા મિત્રો, જે નીચલી કક્ષાનું સંગઠન પણ હોય છે અને હાયર કક્ષાનું સંગઠન પણ હોય છે। તો એ ડિટેલમાં આપણે આખા ધોરણ 11 અને 12માં બધું જ ડિટેલમાં ભણીએ છીએ મિત્રો। પણ આપણે એવું બધું વિચારતા નથી, પણ એકચ્યુઅલી આપણે આ જ ભણીએ છીએ મિત્રો। કે સપોઝ હું તમને યાદ કરાવી દઉં કે તમે ભણ્યા હતા મિત્રો કે સૂક્ષ્મણુઓ અથવા મહાણુઓ, એમાંથી મિત્રો કોષો બન્યા છે, કોષોમાંથી પેશી બની છે, પેશીમાંથી અંગો બન્યા છે, અંગોમાંથી અંગતંત્રો બન્યા છે, અને અંગતંત્રોમાંથી સજીવો અસ્તિત્વમાં આવ્યા છે। તો સજીવો સુધી આપણે ચેપ્ટરમાં ભણવાનું છે મિત્રો, સજીવો અને વસ્તી, રાઈટ? તો સજીવો સુધી જે નીચલી કક્ષાનું જે સંગઠન છે અથવા નીચલા લેવલનું, નીચલી કક્ષાની જે સંગઠનની કક્ષાઓ છે એ ઓલરેડી આપણે ભણી ચૂક્યા છીએ, આના વિશે ડિટેલમાં ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ મિત્રો ધોરણ 11ની અંદર। અને આ બધા જ કક્ષાઓ ડિટેલમાં, આને જે સજીવો નીચેની વાત કરીએ તો બધાને લોવર એટલે કે નીચલી કક્ષાની સંગઠનની કક્ષાઓ કહેવાય। હવે મિત્રો શું થશે કે સજીવોમાંથી જાતિ, જાતિમાંથી વસ્તી બનશે, રાઈટ? પોપ્યુલેશન, એમાંથી સમાજ બનશે, રાઈટ? એમાંથી નિવસનતંત્ર બનશે, દ્રશ્યભૂમિ અને જીવાવરણની રચના થશે। તો સજીવો
ઉપર જે કક્ષાઓ છે એને આપણે ઉચ્ચ કક્ષાની સંગઠનની કક્ષાઓ કહીશું, રાઈટ? તો આમાંથી આપણે અત્યારે જે ભણવાનું છે મિત્રો, ખાસ કરીને એ મિત્રો અહીંયાથી ભણવાનું છે, સજીવોથી ઉપર ભણવાનું છે. અને આ ચેપ્ટરમાં ખાસ આ ચેપ્ટરની અંદર આપણે મિત્રો વાત કરીશું સજીવો અને વસ્તી વિશે, ડિટેલમાં વાત કરીશું. આ જે કક્ષાઓનો આપણે અભ્યાસ કરીશું, સજીવો અને વસ્તી, અહીંયા ચેપ્ટરનું નામ જ છે આપણે સજીવો અને વસ્તી. પછી મિત્રો નિવસન તંત્ર આપણે ભણીશું, જે ઓલરેડી આપણે ભણી ચૂક્યા છીએ, મારા વિડીયોમાં અંદર અવેલેબલ છે. અને એના પછી મિત્રો પર્યાવરણની બધી વાતો કરીશું આગળના યુનિટની, આગળના ચેપ્ટરની અંદર, આ યુનિટની અંદર. તો ખાસ આજે આપણે મિત્રો આ ચેપ્ટરની અંદર ખાલી સજીવો અને વસ્તી વિશે ડિટેલમાં સમજવાનું છે. જો મિત્રો મારી સ્પીડ તમને ફાસ્ટ લાગતી છે, પણ દરેક કોન્સેપ્ટ ક્લિયરથી સાંભળજો, ના સમજાય તો પાછ ફરીથી રિપીટ કરીને જોજો મિત્રો. તો સજીવો અને વસ્તી વિશે વાત કરીશું મિત્રો. ફરીથી કહું છું કે પરિસ્થિતિ વિદ્યા એટલે મેં તમને કહ્યું એ પ્રમાણે કે સજીવો અને પર્યાવરણ વચ્ચેના આંતરસંબંધો, એટલે કે મિત્રો એની અંદર એબાયોટિક અને બાયોટિક, એટલે કે જૈવિક અને અજૈવિક પરિબળો ભાગ ભજવે છે, જૈવિક અને અજૈવિક ઘટકો ભાગ ભજવે છે. અને આ અજૈવિક અને જૈવિક ઘટકો એટલે કે મેં અહીંયા લખ્યા છે, જૈવિક પરિબળો અને અજૈવિક કારકો જે છે એમના બંને વચ્ચેનું ઇન્ટરેક્શન, એટલે જ મિત્રો પરિસ્થિતિ વિદ્યા, રાઈટ? તો આપણે ડિટેલમાં આ સજીવો અને વસ્તી જે આ ચેપ્ટરની અંદર આપણે આ જ ડિટેલમાં ભણીશું કે આ કેવી રીતે સજીવો છે એ કેવી રીતે આ રીતે ઇન્ટરેક્શન કરે છે, એના અંદર આપણે કઈ કઈ વસ્તુનું ઇન્ટરેક્શન ભણવાનું છે એ સમજીશું. તો અજૈવિક પરિબળો વિશે પણ ડિટેલમાં ભણવાના છે મિત્રો. તો એની અંદર આપણે તાપમાન, પાણી, પ્રકાશ અને ભૂમિ મુખ્યત્વે એના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. સાથે સાથે મિત્રો જૈવિક કારકોની અંદર સજીવોની વાત આવે તો મેં કીધું એ પ્રમાણે સજીવોની વાત આવશે તો સજીવો વચ્ચે પણ ઇન્ટરેક્શન થશે. એ સજીવો વચ્ચેના ઇન્ટરેક્શનમાં દાખલા તરીકે આપણે પરભક્ષણ ભણીશું, જેની અંદર અલગ અલગ સ્પીસીઝ હશે જે પરભક્ષણ માટે, મતલબ આપણે એના વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું. એના અંદર પરોપજીવનનું પણ ઇન્ક્લુડ થશે કે જેની અંદર પણ ડિફરન્ટ સ્પીસીઝ હશે. બીજું મિત્રો સ્પર્ધા પણ થશે, પેથોજન્સનો પણ સમાવેશ થશે કે જેની અંદર ડિફરન્ટ ડિફરન્ટ સ્પીસીઝ હશે, રાઈટ? ડિફરન્ટ ડિફરન્ટ વસ્તી જાતિ હશે મિત્રો. તો એના વિશે આપણે સજીવ વિશે ડિટેલમાં, ઇન્ટરેક્શન વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. તો સૌથી પહેલાં આપણે અજૈવિક પરિબળો જે તમારે એનસીઆરટી છે એ પ્રમાણે જ મિત્રો હું ભણાવું છું. પહેલાં મિત્રો આપણે અજૈવિક પરિબળોની ડિટેલમાં ભણીશું, તાપમાન, પાણી, પ્રકાશ અને ભૂમિ, રાઈટ? ફરીથી કહી દઉં, આપણે ઓર્ગેનાઇઝેશનની કક્ષાઓ ભણી રહ્યા છીએ સજીવોની વસ્તી, અને એની અંદર ઇન્ટરેક્શન જે જૈવિક અને અજૈવિક પરિબળો છે, રાઈટ, એમના વચ્ચે ઇન્ટરેક્શન કેવી રીતે થાય છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે મિત્રો. એમાં સૌથી પહેલાં અજૈવિક પરિબળો, તાપમાન, પાણી અને પ્રકાશ અને ભૂમિ વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. અને જૈવિક કારકોની અંદર પણ, એટલે કે સજીવો વચ્ચેના અંદર પણ અલગ અલગ જાતિઓ વચ્ચે કેવા ઇન્ટરેક્શન થાય છે એ પણ ડિટેલમાં આપણે ભણવાનું છે. તો દરેકે દરેક વસ્તુ ક્લિયર ભણીશું મિત્રો. આ ઇન્ટ્રોડક્શન છે, તમને ખબર પડે કે આપણે આ ચેપ્ટરની અંદર શું ભણવાના છે, રાઈટ? નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ડિટેલમાં આ જે પરિબળો લખ્યા છે, અજૈવિક પરિબળો, રાઈટ, કે સજીવો આની સાથે કેવી રીતે સમન્વય કરી અને કેવી રીતે જીવે છે, કેવી રીતે અનુકૂળતા કેળવે છે, એ બધું જ મિત્રો આ પરિબળોની અંદર ભણીશું. તો આઈ હોપ તમને ઇન્ટ્રોડક્શનમાં કમ્પ્લીટ ખબર પડી ગઈ છે. અને આ રેગ્યુલર મિત્રો જોતા રહેજો, લાઇનસરના વિડીયો મૂકાશે. અને બીજી ચેનલ મિત્રો, એની ઉપર હું 11મા ધોરણનો એક નવું ચેપ્ટર ચાલુ કરીશ, તો એ પણ જોતા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને પણ કહેજો, જે દરેક લોકો ભણી શકે. તો આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું આ ચેપ્ટરનો. તો નેક્સ્ટ વિડીયોની અંદર ફરીથી મળીએ, ત્યાં સુધી આવજો મિત્રો. થેન્ક યુ સો મચ.